મિત્રો, આ એક સામાન્ય નોકરિયાત વ્યક્તિની સ્ટોરી છે, તો પ્લીઝ આને લાઈક અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો, એક રમેશ નામનો એક સામાન્ય નોકરિયાત વ્યક્તિ હતો. તે દરરોજ સવારે બસ પકડીને ઓફિસ જવાનું, સમયસર એનું કામ પૂરું કરવાનું અને સાંજે થાકીને ઘરે આવવાનું. બસ આ જ એની રોજિંદી જિંદગી થઈ ગઈ હતી. ક્યારેક તેને લાગતું હતું બસ આ જ જીવન છે, આટલું બધું કરી રહ્યો છું, આટલી બધી મહેનત કરી રહ્યો છું, પણ મને કોઈ સક્સેસ નથી મળી રહી, હું આગળ નથી આવી રહ્યો, મારી કોઈ ઓળખ નથી ડેવલપ થઈ રહી, હું શું કરું? ઓફિસમાં ઘણા બધા લોકો હતા, કેટલાક ઓછું કામ કરીને પણ આગળ વધી રહ્યા હતા. રમેશના મનમાં નિરાશા જાગી હતી, પરંતુ એ ક્યારે પોતાની ફરજથી પાછળ નહોતો હટતો. એક દિવસ ઓફિસમાં બહુ મોટો પ્રોજેક્ટ આવ્યો. બધા કર્મચારીઓ ગભરાયેલા હતા, કોઈને પોતાની જવાબદારી લેવી નથી. ત્યારે રમેશ ધીમેથી આગળ આવ્યો અને કહ્યું, સર, મને તક આપશો, હું પ્રયાસ કરીશ. લોકો બહુ જ હસ્યા. તારા કામનું નથી ભાઈ, રહેવા દે, બસ રહેવા દે. પણ રમેશે મન મક્કમ કરી દીધેલું હતું, નક્કી કરી દીધેલું હતું કે હું પ્રયત્ન તો કરીશ, પરિણામ ભગવાન પર છોડી દઈશ. રમેશે રાત દિવસ એક કરી દીધા, પોતાનું પ્રોજેક્ટ પર કામ કર્યું, ઘણી બધી ભૂલો થઈ, શીખ્યો, આગળ વધ્યો, ફરી ઊભો થયો, અંતે પ્રોજેક્ટ સફળ થયો. એ જ લોકો જે હસ્યા હતા, આજે એ લોકો તાળીઓ પાડીને એને વધાવી રહ્યા હતા. માલિકે કહ્યું, રમેશ, તે સાબિત કરી દીધું કે પદ નહીં, મહેનત માણસને મોટો બનાવે છે. આ દિવસે રમેશને પ્રમોશન મળ્યું, પણ તેનાથી પણ મોટું આત્મવિશ્વાસ મળ્યો. મિત્રો, આ વાર્તાનો સાર એવું કહે છે, નોકરી નાની નથી, વિચાર નાના હોય તો જીવન નાનું બને છે. આજે જે મહેનત દેખાતી નથી એ કાલે ઓળખ બનાવે છે. શાંત રહીને કામ કરતા રહો, સમય પોતે જ બતાવશે બધાને. થેન્ક યુ મિત્રો. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું આવા નવા વિડીયો સારા તમારા માટે લેતો આવતો રહું. થેન્ક યુ દોસ્તો, થેન્ક યુ સો મચ.